કે હા ખરેખર આમાં છે કે કેમ. ઘર મેં ક્યા થા કે તેરા ગમ ઉસે ગારત કરતા, વો જો રખતે થે એક હસરતે તામીર, તામીર એટલે બાંધકામની ઈચ્છા, વો જો રખતે થે એક હસરતે તામીર, સો હે એ તો છે જ. છેલ્લે ઇશરતે કતરા હે દરિયા મેં ફના હો જાના, ઇશરતે કતરા હે દર્દ કા હદ સે ગુઝરના હે દવા હો જાના. સાહેબ આ જે શેર છે એ સૂફી પરંપરાનો અર્થ છે અને ભારતના તમામ વેદ ઉપનિષદોનો અર્થ આની અંદર આવી જાય છે. પહેલાં મને સમજાતો નહોતો કે દર્દ વધે તો એ દવા કેવી રીતે થાય, પણ આ શેરને સમજવાની જે ચાવી છે એ હદ શબ્દમાં છે કે આપણે પોતાપણાની જે હદમાં રહીએ છીએ ને ત્યાં સુધી દુઃખ દુઃખ છે. હવે શેરનું ગુજરાતી સાંભળો એટલે તમને ખ્યાલ આવી જશે કે બુંદ સાગરમાં ફના થઈ જાય છે. ટીપુ ટીપા તરીકે જીવવા જાય તો સુકાઈ જાય, પણ સાગરના ભાગ તરીકે જીવે તો કોઈ પ્રોબ્લેમ નથી. કે બુંદ સાગરમાં ફના થઈ જાય છે, દૂર ત્યાં સંકીર્ણતા થઈ જાય છે. કે બુંદ સાગરમાં ફના થઈ જાય છે, દૂર ત્યાં સંકીર્ણતા થઈ જાય છે. ને દર્દ જો મારું મટીએ સૌનું બને, દર્દ જો મારું મટી, આને પણ દુઃખ છે, આને પણ દુઃખ છે, પેલાને પણ દુઃખ છે, મને એકલાને થોડું દુઃખ છે. દર્દ જો મારું મટી સૌનું બને, દર્દ ત્યારે ખુદ દવા થઈ જાય છે, દર્દ ત્યારે ખુદ દવા થઈ જાય છે. તો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર માનું. મિત્રો, આપણી જે સંસ્કૃતિ છે ગંગા જમના સંસ્કૃતિ છે. હર્ષભાઈ, કાલિદાસ પણ આપણો વારસો છે અને ગાલિબ પણ આપણો વારસો છે. ગાલિબે તો પોતે લખ્યું છે કે આયે હે બે કસીએ ઇશ્ક પે રોના ગાલિબ, કિસકે ઘર જાયેગા સહેલા બે બલા મેરે બાદ. એટલે અહીં ઇશ્કને ભાષા કે કલ્ચર પ્રત્યેના, માનવતા પ્રત્યેના પ્રેમભાવ તરીકે જુઓ. ગાલિબ એમ કે છે કે મારા ગયા પછી પ્રેમભાવનું શું થશે, આ રહેશે આવનારી સદીમાં, એને કોણ સંઘર્ષે. તો ગાલિબના બલ્લી મરાનના કાસિમજાન મોલ્લામાં અનાથ થયેલી ગઝલ 150 વર્ષ પછી અહીંયા ભાવિન બેઠો છે, અમારા ભાવેશભાઈ બેઠા છે, બીજા કેટલા બધા કવિઓ, મનીષભાઈ પોતે કવિ છે, હર્ષભાઈ છે, કેટલા બધા કવિઓ આજે અહીંયા બેઠા છે. તો 150 વર્ષ પછી ગઝલ ભારતભરમાં પ્રસરી છે અને ખાસ કરીને ગુજરાતમાં ગઝલનો દબદબો રહ્યો છે. એવા સમયે ગાલિબના આખે આખા સહેલાબે બલાને તો નહીં, પણ એના અમી છાટણાને આપણી ભાષામાં હું ઉતારી શક્યો છું. હવે અમી છાટણા શબ્દ એટલા માટે કે મારા વાઇફનું નામ અમી છે અને એનો આગ્રહ હતો વર્ષોથી, હું આળસ કરતો હતો અને વર્ષોથી આગ્રહ હતો કે આ કામ તારે કરવાનું છે મરતા પહેલાં. મેં બહુ વહેલું કરી નાખ્યું અને ખાસ આરઆર શેઠ પબ્લિકેશનનો હું આભારી છું કે આ પુસ્તક એમણે, રત્નરાજભાઈ અહીંયા બેઠા છે, એકવાર જોરદાર તાળીથી એમને પણ વધાવી લઈએ. કે અને મનીષભાઈનો વિનંતી કરીશ કે હવે આગળની કાર્યવાહી કાર્યભાર સંભાળે. મનીષ પાઠક, ખરેખર રહીશભાઈના વક્તવ્યથી ખૂબ આનંદ થયો અને કંઈક પ્રાપ્ત થયું હોય આપને તો જોરદાર તાળીથી એમનો અભિવાદન કરીશું. આભાર આપ સૌનો. હવે હું માન્ય શ્રી કવિશ્રી હર્ષભાઈ બ્રહ્મભટ્ટને વિનંતી કરું કે આપ મંચ ઉપર આવો, જેથી આજે જે ગાલિબનામા પુસ્તક છે એ વિમોચનનો પ્રસંગની ઉજવણી આપણે કરીએ. તો માન્ય શ્રી હર્ષભાઈને વિનંતી કે આપ મંચ ઉપર આવો. રહીશભાઈએ જે વાત કરી એ ઘણું બધું આ પુસ્તકમાં પણ એમનો સમાવેશ થયો છે. મૂળ ગાલિબના શેરોથી દરેક કવિ પરિચિત જ હોય અને એમના ઉર્દુ શેરોને સરળ ભાષામાં, આપણી ભાષામાં, આપણી માતૃભાષામાં સમજી શકાય એટલા માટે ખાસ ખૂબ ઘણા વર્ષો સુધી એમણે મહેનત કરીને આ પુસ્તક તૈયાર કર્યું છે. કારણ કે ઉર્દુ કવિ જ્યારે ઉર્દુનો પાઠ કરતા હોય ત્યારે પણ એ અમુક વખતે અમુક શબ્દોનો ઉલ્લેખ કરતા હોય છે કે આ આનો અર્થ આ થાય, ત્યારે આપણે એ શેર સમજી શકતા હોઈએ છીએ. એના બદલે એક સરળતાથી આપણી ભાષામાં ગાલિબને આપણે પામી શકીએ એ માટેનું ખાસ એમણે એ પુસ્તક તૈયાર કર્યું છે. એ પુસ્તકની કિંમત છે 125 રૂપિયા, પણ આ પ્રસંગને માં આપ આવ્યા છો તો માત્ર 100 રૂપિયામાં મળશે. બહાર કાઉન્ટર ઉપરથી આપ જાઓ ત્યારે અવશ્ય એ લઈ જજો, જે ગાલિબની પ્રસાદી ગણાશે. હવે હું માન્ય શ્રી હર્ષભાઈને વિનંતી કરું કે રહીશ મણિયા લિખિત પુસ્તક ગાલિબનામાનું વિમોચન કરે.
પુસ્તક લખ્યા પછી ગુલજાર સાહેબ પાસે હું લઈને ગયો એમને, અને ગુલજાર સાહેબે આખું પુસ્તક લગભગ 55 મિનિટ સુધી આનો અનુવાદ જેમ તમે સાંભળ્યા એમ એમણે પણ સાંભળ્યા, અને ખૂબ પ્રેમથી મને એમનું બેક કવર એમણે લખીને આપ્યું છે. સો આ પુસ્તકમાં એમની ગુલજાર સાહેબની પણ એ રીતે હાજરી છે. થેન્ક યુ વેરી મચ. આપ સૌનો આભાર આપણે પુસ્તકના વધાવ્યો બદલ. હવે હું માન્ય શ્રી હર્ષભાઈને વિનંતી કરું કે વિમોચન થયેલ પુસ્તકને આવકાર આપે. માન્ય શ્રી હર્ષભાઈ, મારે જે કંઈ કહેવાનું છે એમાંથી ઘણી બધી વસ્તુઓ તો રહીશભાઈએ કહી દીધી, એટલે તમારો એટલો સમય ઓછો જશે. ગાલિબ આ શબ્દ આપણે બોલીએ એટલે માત્ર ગુજરાત એવું નહીં પણ આખા ભારતમાં ક્યાંય પણ કોઈ પણ વ્યક્તિ એવી નહીં નીકળે કે ગાલિબ નામ ન સાંભળેલું હોય અને ગાલિબ વિશે થોડું ઘણું પણ ન જાણતો હોય. આજે એમની 222મી જન્મજયંતિ છે અને એ જ દિવસે એટલે કે આ 27 ડિસેમ્બરે જ એમનો જન્મ થયેલો, એટલે એ જ દિવસે રઈશભાઈ આ સરસ પુસ્તક લઈને આવ્યા છે. એટલે મને એ વાતનો બહુ વિશેષ આનંદ છે કે આજના દિવસે આ પુસ્તક આપણે વિમોચિત કરી રહ્યા છે. એક તો આ મોટો સરસ યોગાનુયોગ પણ છે અને આનંદનો પણ વિષય છે. અને હમણાં તમે રઈશભાઈના મોઢે સાંભળી હશે એમની ગુજરાતી અનુવાદની બાબતો. ભાષાનુવાદ અને ભાવાનુવાદ એમાં બહુ મોટો ફેર છે. અનુવાદ કરવા જતાં ક્યારેક આપણે મૂળ કવિતાને બહુ જ મોટો અન્યાય કરી દેતા હોઈએ છીએ, પણ અહીંયા રઈશભાઈએ એક ખાલી એનું સ્ટ્રક્ચર બદલ્યું છે. જે બે મિશ્રાનો શેર હોય એને એમણે 4 પંક્તિમાં કન્વર્ટ કરી અને એને સહેજ પણ અન્યાય ન થાય અને છતાં વધારાની કોઈ વસ્તુઓ પણ એમાં ઉમેરાઈ ન જાય એ બંને બાબતોની કાળજી રાખી અને આ સરસ અનુવાદ કર્યો છે. એ તમે પુસ્તક જોશો એટલે તમને ખ્યાલ આવશે, તમને ખૂબ વાંચવાની પણ મજા આવશે. તો આ એક બહુ જ મોટું કામ એમણે કર્યું છે, એ બદલ એમને ખાસ અભિનંદન, ખાસ શુભેચ્છાઓ આ પ્રસંગે. ગાલિબ વિશે પણ થોડી વાત આપણે કરીએ. રઈશભાઈએ જે કરી છે બાબતોને વાત કરતાં, તો ગાલિબથી પહેલાં જે શાયરો થઈ ગયા ઉર્દુના, એમની શાયરીઓનો જો તમે અભ્યાસ કરો તો મોટાભાગના શાયરો એ વખતે ઇશ્કિયા શાયરી લખતા કે જેની અંદર તમને ઇશ્ક, માશુકા, હુસ્નો જમાલ, વિશાલ, ફુરકત, ગમ, યાદ, સુરાસ, આખી આ બધી વસ્તુ એમાં આવે, આવા બધા વિષયો આવે. મારી દ્રષ્ટિએ ગાલિબ એ ઉર્દુના સૌથી પહેલાં પ્રોગ્રેસિવ શાયર હતા. પ્રોગ્રેસિવ, કોમ્યુનિસ્ટ અને સોશિયાલિસ્ટ, આ ત્રણેય વસ્તુઓનું કોમ્બિનેશન તમને ગાલિબની શાયરીમાં જ જોવા મળશે. અને સૌથી મહત્વનું એ છે કે ગાલિબે પહેલીવાર, રઈશભાઈ, એમની શાયરીમાં એક આમ આદમીની પીડાની વાત કરી છે જે પહેલાં ભાગ્યે જ કોઈએ કરી હશે. તો આ બે બાબતો મારી દ્રષ્ટિએ ગાલિબના સંદર્ભમાં બહુ જ નોંધપાત્ર છે. એવું નથી કે એમણે ઇશ્કિયા શાયરી નથી લખી, પણ એ પણ તમે જુઓ કે ગાલિબ એક હાઈટ ઉપર રહીને એ ઇશ્કિયા શાયરી લખે છે. એક શેર છે કે દેખના કિસ્મત કી આપ અપને પે રશ્ક આ જાય, રશ્ક એટલે ઈર્ષા, દેખના કિસ્મત કી આપ અપને પે રશ્ક આ જાય હે, મેં ઉસે દેખું ભલા કબ મુજસે દેખા જાય હે. એટલે હું એને પોતે પણ જોઉં તો મને લાગે છે કે હું જોઈ રહ્યો છું, મને પોતાની જાત ઉપર પણ ઈર્ષા થાય છે, એ હદ સુધીનું એનું એનું પ્રેમ છે ને. કે પછી એમણે આ લખ્યું કે હમણાં જે રઈશભાઈએ પણ શેર કર્યો કે ઉનકે દેખે છે જો આ જાતી મુંહ પર રોનક, વો સમજતે હૈ કે બીમાર કા હાલ અચ્છા હૈ. તો આ પ્રકારની એક વિશિષ્ટ પ્રકારની ઇશ્કિયા શાયરી પણ એમણે લખી. પણ જે અસબ આપણે જે ઓરિજિનલ ગાલિબ જેને જાણીએ છીએ, એ ઓરિજિનલ ગાલિબ જ્યારે વાત કરે ને ત્યારે આ કરે છે, જે હું પીડાની વાત કરું છું કે દર્દની વાત કરું છું એ વાત, કે ઇબ્ને મરિયમ હુઆ કરે કોઈ, ઇબ્ને મરિયમ હુઆ કરે કોઈ એટલે કે ઈસુ ખ્રિસ્ત તો કોઈ થાય, ઇબ્ને મરિયમ હુઆ કરે કોઈ મેરે દુઃખ કી દવા કરે કોઈ, મારા દુઃખની તો કોઈ દવા કરે. અને પછી એક એની અંદર જ આગળ વાત કરે છે કે જબ તવક્કો હી ઉઠ ગઈ ગાલિબ, હા, જ્યારે ઉમીદ જ જતી રહી, અપેક્ષા જ જતી રહી, જબ તવક્કો હી ઉઠ ગઈ ગાલિબ ક્યો કિસી સે ગિલા કરે કોઈ, તો શું ફરિયાદ કરવાની. એવું નથી કે એમણે માત્ર અમુક પ્રકારના જ મિથ્સ કે એનેકડોટ્સ કે રિલિજિયસ વાતોને લીધી છે શાયરીમાં. ઇવન હિન્દુ પુરાણોના
કેટલાય ઉદાહરણો હું આપી શકું, એમાંથી એક અત્યારે આપું છું. એને લઈને હમણાં જે અદ્ભુત શેર લખ્યો છે એની આપણે વાત કરીએ, વામન અવતારની, કે ત્રણ ડગલામાં આખું બ્રહ્માંડ વિષ્ણુ ભગવાને, ત્રીજો પગ બલિરાજાના માથા ઉપર. તો એ ત્રણ પગલામાં સમગ્ર બ્રહ્માંડ અને બલિરાજાનું મસ્તિષ્ક આવરી લેવાની વાત ત્રણ ડગલાની છે. ગાલિબ જુદી રીતે આ વાતને કહે છે કે હે કહા તમન્ના કા દૂસરા કદમ યારબ, હે કહા તમન્ના કા દૂસરા કદમ યારબ, હમને દસ્તે ઇમકા કો એક નક્ષે પાપ આયા. એટલે એ કહે છે કે ભગવાન વિષ્ણુના ત્રણ ડગલા સામે ભગવાને તો મને શક્યતાઓનું જે આખું વિશ્વ આપ્યું છે, એ આખે આખું વિશ્વ તો મારા મનને નાનું પડ્યું. મેં તો એક જ ડગમાં એ આવરી લીધું, તો હવે હું મારી ખ્વાહિશનું, મારી તમન્નાનું આ બીજું ડગલું ક્યાં મૂકું? દેટ ઇઝ વોટ ઇઝ. તો આ એની વિશેષતા છે ગાલિબની, એનો વ્યાપ પણ છે એની ગઝલોનો. ને જ્યારે ગઝલની વાત થાય ત્યારે આ એક શેર તો બહુ જ બધાને લગભગ કંઠસ્થ હોય કે ફિક્ર મોમિન કી ઝુબા દાગ કી ગાલિબ કા બયાં, ફિક્ર મોમિન કી ઝુબા દાગ કી ગાલિબ કા બયાં, મીર કા રંગે સુખન હો તો ગઝલ હોતી હૈ. તો આ જે સંદર્ભમાં જોઈએ તો સત્વતત્વની રીતે કહો કે લોકપ્રિયતાની રીતે કહો, ગાલિબ એ ઉર્દુ શાયરીનું ઉચ્ચતમ શિખર છે. અંગ્રેજીમાં જે સ્થાન શેક્સપિયરનું છે કે સંસ્કૃતમાં જે સ્થાન કાલિદાસનું છે, એ સ્થાન ઉર્દુમાં ગાલિબનું છે. એમનું બધું જ જતું રહ્યું, માલ મિલકત વેચાઈ ગઈ, કંઈ ન રહ્યું, કશું નહોતું, સાવ બિસ્માર હાલત હતી. ત્યારે પણ એ સ્થિતિને એ આ રીતે સમજાવે છે કે કર્ઝ કી પીતે થે મેં, કર્ઝ કી પીતે થે મેં લેકિન સમજતે થે કે હા, કર્ઝ કી પીતે થે મેં લેકિન સમજતે થે કે હા, રંગ લાયેગી હમારી ફાકા મસ્તી એક દિન. આવી વાત કરે હમણે જે રહીશભાઈએ કેટલાક ઉદાહરણો આપ્યા કે જેટલા ઊંચા શહેર હતા એવા રમૂજી પણ હતા. એમણે જે મજરૂ મહેદીનો કિસ્સો, એમણે પગ દબાવવાનો અને પૈસા દાબવાનો જે કહ્યો, એ પણ એક બહુ એમનો પ્રસિદ્ધ કિસ્સો છે. એક બીજું મેં નોંધેલી મારો મુદ્દો છે રહીશભાઈ, કે મોટેભાગે કોઈ પણ શાયર હોય ઉર્દુના હોય તો એના એક ઉસ્તાદ હોય જેની પાસે શીખે. ગાલિબ એક શાયર એવા હતા કે જેના કોઈ ઉસ્તાદ નહોતા, એના કોઈ ઉસ્તાદ હતા જ નહીં. ઈ વોઝ અ બોર્ન પોએટ, એક નેચરલ પોએટ હતા, અને પોતાની ઇન્સ્ટિંક્ટથી જ એમણે પોએટ્રી લખી છે. એ કોઈ ક્યાંય શીખવા નથી ગયા આ પોએટ્રીને. અને એમણે કહ્યું, એમ 13 વર્ષની ઉંમરે તો એમની ગઝલો મીર પાસે વાંચેલી, ત્યારે મીર પણ એનાથી પ્રભાવિત થયેલા. તો એ કક્ષાની જે એક આખી નેચરલ ઇન્સ્ટિંક્ટ છે પોએટ્રીની એમનામાં હતી. એમના ઉસ્તાદ નહોતા પણ એમની આગળ થઈ ગયેલા જે કવિઓ છે ઉર્દુના, એ પૈકી એ મીરને ખૂબ માનતા. તમે જો ગાલિબની ગઝલોનો અભ્યાસ કરો તો એમાં મીરનો પ્રભાવ તમને ક્યાંક ને ક્યાંક બધે દેખાશે. તો એવા એક બે શેર હું કહું કે જેમાં તમને ખ્યાલ આવે કે આ મીરનો પ્રભાવ છે આ ગઝલ આ શેર ઉપર. કે હોતા હૈ યહાં, મીરનો શેર છે આ પહેલાં જે છે, કે હોતા હૈ યહાં જહાં મેં હર રોજો શબ્દ તમાશા, હોતા હૈ યહાં જહાં મેં હર રોજો શબ્દ તમાશા, દેખા જો ખૂબ તો હૈ દુનિયા અજબ તમાશા. આ મીરનો શેર છે. અને ગાલિબ કહે છે કે બાઝી ચાહે અથવાલ હૈ દુનિયા મેરે આગે, હોતા હૈ શબ્બો રોજ તમાશા મેરે આગે. આ ગાલિબનો શેર છે. તો એની એક અસર સ્પષ્ટ આપણને દેખાય. મીરનો એક બીજો શેર છે કે બેખુદી લે ગઈ કહા હમકો, બેખુદી લે ગઈ કહા હમકો, દેર સે ઇંતજાર હૈ અપના, દેર સે ઇંતજાર હૈ અપના. અને એ જ વાતને ગાલિબ આમ કહે છે કે હમ વહાં હૈ જહાં સે હમકો ભી, હમ વહાં હૈ જહાં સે હમકો ભી, કુછ હમારી ખબર નહીં હોતી. તો આ બંને વાતને તમે સરખાવી શકો કે એક જ રીતે થાય છે. આવા ઘણા બધા શેર આપણને મળે છે. બીજી એક જે આખી વાત છે, જે દરબારી શાયર હતા અથવા આપણે રાજકવિ જેને કહીએ બહાદુરશાહ જફરના ઝોક, એમની સાથેને એમના કડવા સંબંધો, એમની જે અનબન, એના સંદર્ભમાં જે ઘટનાઓ બનતી એના સંદર્ભમાં કેટલાક મુદ્દાઓ હું તમને કહીશ. તો ગાલિબ અને ઝોક એ બંનેની આગળની જે પેઢીના બે મોટા શાયર હતા, એમાં એક મીર તકી મીર અને એક સોદા. તો એક બેઠકમાં ગાલિબે મીરનો એક શેર વાંચ્યો
હવે ઝોકની પદ્ધતિ હતી કે ગાલિબ જે કહે થી ઊંધી જ વાત કરે. એટલે આ જ્યારે મીરનો શેર વાંચ્યો ગાલિબે, એટલે એમણે એ તરત કહ્યું કે મીરનો આ શેર કંઈ ખાસ છે નહીં, આના કરતાં તો સોદાના કેટલાય શેર મજબૂત છે. પછી ગાલિબે જે કહ્યું એ હું વાત કરું, એ પહેલાં બે શબ્દો વિશે વાત કરું એમાં જે આવે છે નહીં, કે મીરી, મીરી એટલે એનો એક અર્થ થાય છે કે શ્રેષ્ઠ અથવા આગેવાન, લીડર. અને બીજો અર્થ એવો થાય છે કે જે મીરમાં માને છે, મીરની શાયરીમાં માનનારો. અને એ જ રીતે સોદા એ એક શબ્દ છે, એમાં એક અર્થ એવો થાય છે કે જે શાયર સોદા છે એમાં માનનારો. અને બીજો અર્થ છે પાગલ, મેડ પર્સન. હવે જે ગાલિબે ઝોકને કહ્યું એ શેર આ હતો, અથવા તો જે વાત કહી હતી કે મેં તો આપકો મીરી સમજતા થા, એટલે આગેવાન, કે મેં તો આપકો મીરી સમજતા થા, આપ તો સોદા ઈ નીકળે. એટલે જે એમનામાં બીટ છે, જે હ્યુમર છે, એની પણ આ એક વાત છે. જો કે બીજાને રિસ્પેક્ટ પણ, મીર માટે તમને જેને માપી ન શકાય એટલું માન હતું, પણ એ જ સમયના એક મોમિન ખાન મોમિન એમને માટે પણ એમને ખૂબ અઢળક રિસ્પેક્ટ હતું. તો તમે આ બધા પિક્ચરોમાં ને એમાં હસરત જયપુરીએ લઈને લવિન ટોક્યોમાં લખી નાખ્યું ને કે તું મેરે પાસ હોતે હો કોઈ દૂસરા નહીં હોતા, ખરેખર મોમિન ખાન મોમિનનો મૂળ શેર છે. તો એ આ શેર જ્યારે એમણે વાંચ્યો ગાલિબે, કે એ જે મૂળ શેર આ છે કે તુમ મેરે પાસ હોતે હો ગયા કોઈ દૂસરા નહીં હોતા, તેનાથી એટલા બધા એ પ્રભાવિત થયા કે દોડીને મોમિન પાસે ગયા અને કહ્યું કે આ શેર તમે મારા નામે કરી દો, હું મારો આખો દીવાન તમારા નામે કરી દઉં. એટલું બધું એમને એના માટે રિસ્પેક્ટ હતું. હવે એવું છે કે એમણે જે વાત કરી એ પણ મહત્વની છે. ગાલિબ વોઝ અ વેરી કોમ્પ્લેક્સ પોએટ. એમની વાત તમને વાંચતા સમજાઈ જાય એવું ભાગ્ય જ બને. ઘણા બધા શેર એવા છે કે તમારે વારંવાર વાંચવા પડે, સમજવા પડે, અર્થઘટન કરવા પડે. આજે 150 વર્ષ પછી પણ ગાલિબ ઉપર રિસર્ચ ચાલે છે, દેટ ઇઝ ઓલ્સો ફેક્ટ. તો એમણે એક બહાદુરશાહ જફરના દરબારમાં એક ગઝલ વાંચી અને ગઝલનો મતલા હું આમાં કહું તમને, કે નક્શ ફરિયાદી હૈ કિસકી શોખી હૈ તહરીર કા, નક્શ ફરિયાદી હૈ કિસકી શોખી હૈ તહરીર કા, કાગઝી હૈ પહેરહન હર પૈ કરે તસવીર કા. આ શેર બોલ્યા. હવે સભામાં તો સન્નાટો થઈ ગયો, કોઈ રિસ્પોન્સ નહીં, કોઈ વાત, કોઈ તાળી નહીં, કશું જ નહીં. એટલે ગાલિબને થયું કે આ તો ગડબડ થઈ ગઈ. એટલે મને ફરી કહ્યું કે મેં ફિરસે કહેતા હું, આપ મતલેકો ઉઠાઈએ. એટલે ઉર્દુમાં એવું કહેવાય છે, ઉર્દુ ગઝલમાં, કે મતલેકો ઉઠાઈએ. તો એક જણે વળી મજાક કરીને કહ્યું કે બહુ ભારી હૈ. તો બીજો એક જણ બોલ્યો કે એસા કરતે હૈ કુલી કો બુલાતે હૈ. એટલે આ બધી ટીખળ થવા માંડી. એટલે ગાલિબ સમજી ગયા કે એની મજાક થઈ રહી છે અને આ લોકો એને અપમાનિત કરવા માગે છે બધા. એટલે એમને બહુ જ ખરાબ લાગ્યું અને ઉઠીને જતા રહ્યા મુશાયરો છોડીને. હવે બહાદુરશાહ જફર સિંહાસન પર હોય, આ મુશાયરો ચાલતો હોય અને ઉઠીને જતા રહ્યા, તો એમને બહુ ખરાબ લાગ્યું બાદશાહને. અને એમણે ફરમાન કર્યું કે હવેથી ગાલિબને ક્યારેય મુશાયરામાં અહીંયા બોલાવવામાં નહીં આવે. હવે જુઓ તમે શું બને છે. તો મેં હમણાં વાત કરી ને કે ઝોક સાથે એનો એમનો બહુ કડવાશનો સંબંધ હતો. તો એક વખત ગાલિબ બેઠા હતા એમના મિત્રોની સાથે દારૂની મહેફિલ જમાવીને, અને એ વખતે ઝોકની પાલખી ત્યાંથી પસાર થઈ, એ પાલખીમાં જતા પસાર થઈ. તો એ વખતે ગાલિબે એક ટોણો માર્યો એમને, એમને ઉદ્દેશીને, કે બના હૈ શાહ કા મુસાહિબ ફિરે હૈ ઇતરાતા. આટલું જ બોલ્યા કે બના હૈ શાહ કા મુસાહિબ ફિરે હૈ ઇતરાતા. હવે આ સાંભળીને ઝોકને બહુ ખરાબ લાગ્યું કે આણે મને આવું કહ્યું. એટલે એમણે બાદશાહને ફરિયાદ કરી જઈને કે આવી રીતે મારી મજાક કરી એમણે જાહેરમાં. એટલે બાદશાહે કહ્યું કે બરાબર છે, કંઈ વાંધો નહીં, આપણે દરબારમાં બોલાવીએ એમને મુશાયરામાં, અને એમાં મુશાયરામાં એમની ખબર લઈએ. ગાલિબ આવ્યા મુશાયરામાં, બાદશાહે પૂછ્યું કે તમે ઝોકને ઉદ્દેશીને આવું કેમ કહ્યું. એટલે ગાલિબ પાસે ઇનકાર કરવાનો તો કોઈ રસ્તો જ નહોતો કે આવું મેં નથી કહ્યું. એટલે એમણે કહ્યું કે નામદાર, આ તો મારી એક નવી ગઝલ છે, એના મક્તાનો ઉલા મિશ્રો છે. એટલે બાદશાહે કહ્યું કે ઓકે, તો જો એ મક્તાનો ઉલા મિશ્રો હોય તો તમે સંભળાવો, અત્યારે જ સંભળાવો. તો ગાલિબને તો મુશ્કેલી થઈ ગઈ, પણ તમે જુઓ કે એક પોએટની જે હાઇટ છે, એની જે કેપેસિટી છે, એણે ત્યાં જ એમણે ઇમ્પ્રોમ્પ્ટ્યુ એક્સટેમ્પોર એ મક્તા એમણે સંભળાવ્યો. જે એમને પહેલી પંક્તિ કહેલી એ તો હતી જ, કે બના હૈ શાહ કા મુસાહિબ ફિરે હૈ ઇતરાતા,
વગરના ઈ શહેર મેં ગાલિબ કી આબરૂ ક્યા હૈ, એમ મગતા એમણે કહ્યો. એટલે બાદશાહને થયું કે આ તો છટકી જાય છે, હમણે કંઈક ગોઠવણ કરી ના કહી દીધું. એટલે બાદશાહે કહ્યું કે આ તો મગતા છે ને, ઓકે તમે આખી ગઝલ સંભળાવો. એટલે ગાલિબ તો મૂંઝાય કે હવે આખી ગઝલ મારે તો, પણ જે પોએટ છે પોએટ છે. અને ત્યાં જ એમણે, એટલે પેલું જે શમ્મા હોય ને એમની આગળ મૂકી દીધી લાવીને ગઝલ બોલવા માટે, ગાલિબે આખી ગઝલ ત્યાં ઇમ્પ્રોમ્પ્ટુ વાંચી. અને એ ગઝલમાં તો હું એમ કહું કે ત્રણ સ્વર તો એવા છે કે જે ગાલિબની ઓળખ છે, એની આઇડેન્ટિટી બની જાય એવા, એની અમરત્વ પામેલા ત્રણ શેર છે. એની વાત કરીએ, એનો બદલા તમે જુઓ. પહેલાં તો કે હરેક બાત પે કહેતે હો કે તું ક્યા હૈ, હરેક બાત પે કહેતે હો કે તું ક્યા હૈ, તુમ્હી કહો યે અંદાઝે ગુફ્તગુ ક્યા હૈ, એનો મતલા છે. અને બીજા બે શેર, આખી ગઝલ નથી વાંચતો પણ એમાં બીજા બે શેર જે તમને ઘણા બધાને ખબર પણ છે, કે જલા હૈ જિસ્મ દિલ ભી જલ ગયા હોગા, જલા હૈ જિસ્મ દિલ ભી જલ ગયા હોગા, કુદ કુરેતતે હો જો અબ રાખ જુસ્તજુ ક્યા હૈ, કુરેતતે હો જો અબ રાખ જુસ્તજુ ક્યા હૈ. અને આ શેર કે રગો મેં દોડતે ફિરને કે હમ નહીં કાયલ, રગો મેં દોડતે ફિરને કે હમ નહીં કાયલ, જબ આંખ હી સે ન ટપકા તો ફિર લહુ ક્યા હૈ. તો આ આ આખી ગઝલ એમણે ઇમ્પ્રોમ્પ્ટુ ત્યાં આગળ બનાવેલી, દસ શેરની ગઝલ છે, એક બે કે બે ચાર પાંચ શેરની નહીં, દસ શેરની આખી ગઝલ, અને ત્યાં એમણે વાંચી. તો આ એક કવિની હાઈટ બતાવે છે. ગાલિબ વિશે આપણે જો વાત કરીએ ને તો કલાકોના કલાકો સુધી બોલી શકાય, એમની કેટલીય રચનાઓ વાંચી શકાય. અને તમે તો એવા એક મહાન શાયરને એકદમ ઉચિત ન્યાય જેને કહેવાય એ ન્યાય આપીને આ ગાલિબ નામા પુસ્તક રઈસભાઈએ કર્યું, એ ખરેખર બહુ જ એમ મહેનતનું કામ છે. આ કોઈ એમ માનીને ચાલે કે આટલા પૃષ્ઠોનું પુસ્તક છે એવું નથી. જેમ તમે સંસ્કૃતના શ્લોકોનો અનુવાદ કરીને સમશ્લોકી અનુવાદ કરો અને તમને મજા પડે, એવી રીતે આટલી બધી કોમ્પ્લેક્સ ગઝલોને એમણે આખી આત્મસાત કરી હોય ત્યારે જ એ વસ્તુને આની અંદર એ ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીએ, ભાવાનુવાદ કરી શકે રાધર. તો એ કામ એમણે કર્યું છે, એ માટે એમને ખાસ અભિનંદન. અને બસ આ પુસ્તકને હું આવકારું છું, આપ સૌ પણ આવકારજો અને ખાસ તો ખરીદજો એને. આપણે ત્યાં જે ભેટ મેળવી લેવાની પ્રથા છે એનાથી દૂર રહેજો આજે, એ પુસ્તક ખરીદજો. થેન્ક યુ. આપણે આભાર હર્ષભાઈ, આપ સમય ખર્ચીને ખાસ આ પ્રસંગ નિમિત્તે એક સરસ આવકાર આપ્યો એ બદલ હોમ કોમ્યુનિકેશન આભાર માને છે. હવે આપણે કાર્યક્રમના ત્રીજા ચરણમાં જઈએ છીએ, જેમાં ગાલિબની ગઝલોની સંગીતમય પ્રસ્તુતિ થશે, તેમજ રહીશભાઈએ જે ગઝલ ગાલિબની જે ઉર્દુ ગઝલ છે એમાં ગુજરાતી જે અમુક શેરોનો જે ભાવાનુવાદ કર્યો છે એવા મુક્તકની પણ અહીંયા પ્રસ્તુતિ થશે. આ કાર્યક્રમ નિમિત્તે માનવ શ્રી હર્ષભાઈ વિમોચન માટે ઉપસ્થિત રહ્યા માટે હર્ષભાઈનો આભાર. આપ સૌ જાણો છો તેમ હોમ કોમ્યુનિકેશન છેલ્લા 6 વર્ષથી આપણી ભાષાના દિવંગત સાહિત્યકારોના જન્મદિન પુણ્યતિથિએ નિયમિત કાર્યક્રમો આયોજન કરે છે, અને સાથે છેલ્લા 2 વર્ષથી હયાત સાહિત્યકારોના જન્મદિનની ઉજવણી પણ કરે છે. કાર્યક્રમના ત્રીજા ચરણને આરંભ કરીએ. હું સંગીતવૃદ્ધ અને ગાયક કલાકારને વિનંતી કરું કે આપ કાર્યક્રમનો પ્રારંભ કરો. આભાર. એકવાર નમ્રતાબેન શોધન માટે જોરદાર તાળી થઈ જાય. ગાલિબની એક યાદગાર રચના એમના અનોખા અંદાજમાં રજૂ કરશે. તો એ જાન જૂઠ જાના કે ખુશી સે મરન જાતે, કે ખુશી સે મરન જાતે, અગર એ તુમાર હોતા યે નથી હમારી કિસ્મત, યે વિસાલ યાર હોતા યે નથી. Thank you.
तेरे वादे पर जिए हम तो ये जान झूठ जाना तेरे वादे पर जिए हम तो ये जान झूठ जाना के खुशी से मर न जाते के खुशी से मर न जाते अगर બહુ અચ્છે. ક્યા બાત, ક્યા બાત. આખો પ્રોગ્રામ આમ તો કરવો પડે, પણ એક ઝલકથી આપણે સંતોષ માણીએ અને આગળ વધીએ. હવે વિપુલભાઈ આચાર્ય એક અનોખી પ્રસ્તુતિ તમારી સામે લઈને આવ્યા છે, અને એમાં બે ભાષા, ગંગા જમનાની સાથે સાબરમતી ભેગી થશે. ગાલિબની બહુ જ
જાણીતી ગઝલ છે અને આ જે છંદ છે એ ગુજરાતીમાં ભાગ્યે જ ઉપયોગમાં આવે છે, ઉર્દુમાં બહુ વપરાય છે. આજ જે છંદ છે, દિલ હી તો હૈ ના સંગો ખિસ્ત, એનો જે છંદ છે ને એ તમે ફિલ્મી ગીતોમાં, બે ચાર ફિલ્મી ગીતોમાં આવ્યો છે. સોચા ન થા એક સુરૈયાનું ગીત હતું અને બીજા પણ એક બે છે મને યાદ આવે એટલે કહું, પણ આ સરસ મજાની ગઝલ. હલો, દિલ હી તો હૈ ન સંગો ખિસ્ત, દર્દ સે ફર ન આયે ક્યું, રોએંગે હમ હજાર બાર, સતાયે ક્યું. દિલ હી તો હૈ ન સંગો ખિસ્ત, દર્દ સે ફર ન આયે ક્યું, દર નહીં હરમ નહીં, દર નહીં આસ્તા નહીં, દર નહીં હરમ નહીં, દર નહીં આસ્તા નહીં, બેઠે હૈ રહ ગુજર પે હમ, ગેર હમે ઉઠાય ક્યો. આ કોઈ પણ દર બનુ સ્થાનક નથી, કોઈનું એ ઘર નથી, બેઠક નથી, સાવ રસ્તે આવીને બેઠું છું, કોઈને ઉઠાડવાનો હક નથી. કૈદે હયાત બંદ ગમ અસલ મે દોનો એક, કહેદે હયાત બંદ ગમ અસલ મે દોનો એક હૈ, મોત સે પહેલે આદમી ગમ સે નિજાત પાયે ક્યું. Yeah.
આગળ વધી અને બીજા એક ગાયિકા રિદ્ધિ આચાર્ય, ખૂબ સુંદર મજાના ગાયિકા અને એક સરસ મજાની ગઝલ ગાલિબની લઈને ઉપસ્થિત છે. આ ગઝલ તમે ગાલિબ ફિલ્મમાં સુરૈયા અને તલત મહેમૂદના અવાજમાં સાંભળી હતી. એ ચિત્રાજીનું પણ એક વર્ઝન છે. અનેક લોકોએ આ ગઝલ ઓછામાં ઓછા 8-10 લોકોએ ગાઈ છે, પણ આપણે ચિત્રાજીનું વર્ઝન આજે સાંભળીશું. કલાકારો તૈયાર થયા પહેલાં એક શેર મારે ખાલી ગાલિબનો કહેવો છે. એક મરીઝનો બહુ જાણીતો શેર છે, તમે સાંભળ્યો હશે, કે મુજ પર સિતમ કરી ગયા મારી ગઝલના શેર. ગાલિબ મરીઝ લખી લખીને પ્રેમિકાને આપતા અને પ્રેમિકા એ વાંચતી તો એ કવિને કેવી રીતે દુઃખ પહોંચતું. કહે છે કે મુજ પર સિતમ કરી ગયા મારી ગઝલના શેર, વાંચીને એ રહે છે બીજાના ખ્યાલમાં. હવે આ જે શેર છે ને એનો સોર્સ ગાલિબ છે, ને ગાલિબે ફારસીમાં એક શેર લખ્યો છે, એનું ગુજરાતી તમને સંભળાવું છું. ઘણીવાર બંને કવિઓને સ્વતંત્ર રીતે વિચાર આવતો હોય છે, એટલે એવું કહેવાનો કોઈ આશય નથી કે એમણે ત્યાંથી લીધું, પણ આ ગાલિબનો જાણીતો નથી એ શેર હું તમને સંભળાવું છું. કે નિષ્ફળ ગઈ ગઝલ એ કહી જ્યારે મેં તને, ગાલિબે પ્રેમિકાને સંભળાવી તો એને કંઈ બહુ દાદ નહીં આપી, યાદ રાખી કે નિષ્ફળ ગઈ ગઝલ એ કહી જ્યારે મેં તને, વાંચે હવે તું એ જ રીઝવવા હરીફને, વાંચે હવે તું એ જ રીઝવવા હરીફને. આ એમનો ફારસી શેર છે. તો રીતિબેનના કંઠે એક યાદગાર ગઝલ સાંભળો.
મુશ્કેલ કામ ચિત્રાજી પોતે પણ અમુક વર્ષ પછી નહોતા ગાઈ શકતા, એટલી મુશ્કેલ આ કમ્પોઝિશન હતું. સરસ રીતે રિદ્ધિએ એને સાકાર કર્યું. તો વિપુલભાઈ, હા વિપુલભાઈ, એક સરસ મજાની ગાલિબની બહુ જ જાણીતી રચના છે એ લઈને આવ્યા છે. એમાં એક બે શેર છે એ તમને હું સંભળાવીશ. ગાલિબ એમની જે પ્રેમિકા છે એમના દ્વારે ચક્કર કાપતા તો બાજી ચાહે અથફાલ હે દુનિયા મેરે આગે હોતા હે સબો રોજ તમાશા મેરે આગે, એમાં એક શેર છે કે મત પૂછ કે ક્યાં હાલ હે મેરા તેરે પીછે, તારી પાછળ હું કેટલો બરબાદ થઈ ગયો એ તું નહીં જો, હું તારી પાછળ ફરું છું એનાથી તારી શોભા કેટલી વધે છે એ તું જો. એ કહે છે કે મત પૂછ કે ક્યાં હાલ હે મેરા તેરે પીછે, તું દેખ કે ક્યાં રંગ હે તેરા મેરે આગે, તું દેખ કે ક્યાં રંગ હે તેરા મેરે આગે. અને મરીઝે આ જ વસ્તુને જુદી રીતે કહી છે કે હું તને જોતે તો દુનિયાને પછી જોતે નહીં, હું તને જોતે તો દુનિયાને પછી જોતે નહીં, ને તું મને જોતે તો જોતી થઈ જતે દુનિયા મને. બીજો પણ એક શેર યાદ આવે છે, તૈયાર થાય છે કે લો અબ વો કહેતે હૈ કે યે બેનંગો નામ હૈ. યા ગાલિબ પાસે તો કઈ છે નહીં, દરિદ્ર છે, ભિખારી છે, એવું કોણ કહે છે? એ પેલા પ્રેમિકા કહે છે, લો અબ વો કહેતે હૈ કે યે બેનંગો નામ હૈ, યે જાનતા અગર તો લૂંટાતા ના ઘર કો મેં. જેની પાછળ મેં ઘર લૂંટાવ્યું એ જ કહે છે કે આ તો ઘર વગરનો છે. माजी चाहे अतफाल है दुनिया मेरे आगे, होता है शबोरोज तमाशा मेरे आगे, बाजी चाहे ઈમાં મુજે રોકે હૈ જો ખીંચે હૈ મુજે કુફ્ર, ઈમાન શ્રદ્ધા કુફ્ર નાસ્તિકતા. ઈમાં મુજે રોકે હૈ જો ખીંચે હૈ મુજે કુફ્ર, કાબા મેરે પીછે હૈ કલીસા મેરે આગે, કાબા મેરે પીછે હૈ કલીસા મેરે આગે. અટકાવે મને એક શ્રદ્ધા છે જે મને અટકાવે મને, એક ના ફરમાની લલચાવે મને, પર પાછળ છે કાબાની પકડ, પૂજા ઘર સામે છે દોડાવે બને, બાજી ચાહે અતફાલ દુનિયા મેરે હાથ કો જુંબિશ નહીં
आंखों में तो दम है, हाथ में ताकत नहीं, वो हाथ को जुम्बिस नहीं, आंखों में तो दम है, रहने दो अभी सागरो मीना मेरे आगे, जाम रेवा दो मारी साथ। हाथ में क्या रही छे आम हवे, क्या उठावी शकूं छूं जाम हवे, तोय रहे सावे मैं कशी चलवादे બહુ છે। તો આ એમણે પોતે એક પ્રયોગ કર્યો અને એમની જે ઓરિજિનલ જગજીતસિંહજીના કમ્પોઝિશન હતા એની ટ્યુનમાં કોશિશ કરી અને ગુજરાતી કવિતાઓ બેસાડી। એકવાર જોરદાર તાળી વિપુલભાઈ માટે થઈ જાય। હવે તમારી સમક્ષ ફાલ્ગુની, ડૉક્ટર ફાલ્ગુની શશાંક એક ગાલિબની રચના રજૂ કરશે। એ ગાલિબના બસ હવે છેલ્લી બે રચના છે, આપ 10 મિનિટથી વધારે સમય નહીં લઈએ આપણો। ગાલિબને એક ફારસી શેરમાં એ કહે છે કે શોખ બીજો એકે ના અડક્યો મને, એની પોતાની મરીઝમાં અને ગાલિબમાં એક મોટો ફરક છે કે મરીઝ નમ્રતાથી ભરેલા કવિ છે અને ગાલિબ છે સ્વાભિમાનથી ભરેલા કવિ છે। એમને ખબર છે કે હું શું છું, હું કોણ છું। કે શોખ બીજો એકે ના અડક્યો મને, બસ અમસ્તો દઈ દીધો મોભો મને। કોણે? કે શોખ બીજો એકે ના અડક્યો મને, બસ અમસ્તો દઈ દીધો મોભો મને, શાયરીએ ખુદ કરી લીધો ચુનાવ, શાયરીએ ખુદ કરી લીધો ચુનાવ, વ્યક્ત જો થાવું હતું પકડ્યો મને। કે શાયરીએ ખુદ કરી લીધો ચુનાવ, વ્યક્ત જો થાવું હતું પકડ્યો મને।
તો કાર્યક્રમના સમાપન પર મારી અંદરનો જે ડૉક્ટર છે ને એ જાગી ઉઠ્યો તો મને એક ગઝલ યાદ આવી ગાલિબની. હર્ષભાઈ, આ આમ આપણે ડિપ્રેશન થાય ને, હતાશા, તો એના જે સિમ્પટમ્સ છે, એના જે લક્ષણો છે ને, તો સ્લીપલેસનેસ, ઊંઘ ના આવે, અર્ચનભાઈ, એનહેડોનિયા એટલે કે એન્જોય કરવાની કોઈ પણ વસ્તુમાંથી આનંદ લેવાની હસવાની શક્તિ ચાલી જાય, પોઝિટિવ ઓફ સ્પીચ, બોલવાનું મન ના થાય, આઇડેન્ટિટી ક્રાઇસિસ, પોતાનું સ્વ વિશેની એ ઓછી થઈ જાય, અને સુસાઇડલ થોટ્સ, આપઘાતના વિચાર. હવે આ લક્ષણ છે ચોપડીમાં લખેલા છે અમારી. હવે આ ગાલિબની એક ગઝલ છે, એ દરેક શેરમાં એક એક લક્ષણ છે, તમને સંભળાવો. કોઈ ઉમ્મીદ બર નહીં આતી, કોઈ સુરત નજર નહીં આતી. હવે સ્લીપલેસનેસની વાત કરે છે. મોત કા એક દિન મોયન હૈ, નીંદ ક્યું રાત ભર નહીં આતી. મોત કા એક દિન, એક દિવસ મરવાનું. મોત કા એક દિન મોયન હૈ, નીંદ ક્યું રાત ભર નહીં આતી. હવે એનહેડોનિયા, હા, એન્જોય કરવાની કેપેસિટી ખલાસ થઈ ગઈ. આગે આતી થી હાલે દિલ પે હસી, પહેલા પોતાની જાત ઉપર તો હસવું આવતું હતું કમસે કમ. આગે આતી થી હાલે દિલ પે હસી, અબ કિસી બાત પર નહીં આતી. પછી કહે છે કે હમ વહા હૈ જહાં સે હમકો ભી કુછ હમારી ખબર નહીં આતી. અને સુસાઇડલ થોટ્સ કે મરતે હૈ આરઝૂ મેં મરને કી, મોત આતી હૈ પર નહીં આતી. તો કાર્યક્રમના અંતે છેલ્લી ગઝલના બે શેર, એમની જે બહુ જ જાણીતી ગઝલ છે, બે શેર સંભળાવીને આપણે.
હજારો ખ્વાહિશે એસી કે હર ખ્વાહિશ પે દમ નિકલે બહોત નિકલે મેરે અરમાન લેકિન ફિર ભી કમ નિકલે નિકલ ના ખુદ સે આદમ કા સુનતે આયે હે લેકિન ખુદ મતલબ હેવન સ્વર્ગ નિકલ ના ખુદ સે આદમ કા સુનતે આયે હે લેકિન બહોત બે આબરુ હોકર તેરે કૂચે સે હમ નિકલે બહોત બે આબરુ હોકર તેરે કૂચે સે હમ નિકલે મોહબ્બત મેં નહીં હૈ ફર્ક જીને ઔર મરને કા મોહબ્બત મેં નહીં હૈ ફર્ક જીને ઔર મરને કા ઉસી કો દેખ કર જીતે જિસકા ફિર પ્રદમ નિકલે હજારો ખ્વાહિશે એસી કે હર ખ્વાહિશ પ્રદમ નિકલે બહોત નિકલે મેરે અરમાન લેકિન ફિર ભી કમ નિકલે વિપુલભાઈ ધન્યવાદ. ગલીબનો શેર છે કે જો યારની ગલીમાં એ રાખ થઈ ઉડે, કે જો યારની ગલીમાં એ રાખ થઈને ઉડે, એ ઝંખતો હતો કે ત્યાં પાંખ થઈને ઉડે, એ ઝંખતો હતો કે જ્યાં પાંખ થઈને ઉડવાની ઈચ્છા હતી ત્યાં રાખ થઈને ઉડ્યા. ને એક બહુ સરસ શેર એમનો છે કે શું પડે ફેર જામ તોડ્યા બાદ. તમે જામ તોડી નાખો, પીવાની ઈચ્છા તમે ગુમાવી બેસો, શું પડે ફેર જામ તોડ્યા બાદ. થાય છો નભથી મધ્યનો વરસાદ, થાય છો નભથી મધ્યનો વરસાદ. પણ મોડા મોડા પણ ગાલિબના અવસાન પછી ધીરે ધીરે દરેક દાયકે અને દરેક સદીએ એમનો મહિમા વધતો જ રહ્યો છે. જીવનકાળ દરમિયાન ભલે કવિઓને કલાકારોને એમને માન સન્માન ઘણીવાર આપણે નથી આપી શકતા, પણ મને એમ લાગે છે કે સદીઓનો કાફલો જેમ આગળ વધશે એમ ગાલિબને આપણે વધુ ને વધુ સમજતા રહીશું, વધુ ને વધુ માણતા રહીશું. આપ સૌની સાથે એક સરસ મજાની સાંજ વીતી. મનીષભાઈ પાઠક, તમારો ઓમ કોમ્યુનિકેશનનો ખૂબ ખૂબ આભાર માનીને અમે છૂટા પડીએ છીએ. ગુડ નાઇટ. વિધિ સર અત્યારે અહીં કાર્યક્રમ પૂર્ણ થાય છે. બહાર ચા કોફીની વ્યવસ્થા છે, એને ન્યાય આપશો. આપ સૌનો આભાર.